રામ ને સીતારામ ડાયરાની આજે મારા નવા વ્લોગમાં સ્વાગત છે। સવારના વાગ્યા છે 10:30 અને આજે આપણે તમને વાત કરીશું રાજગરા વિશે। તો વિડીયો પર બને રહો મિત્રો। આજે હું તમને રાજગરો બતાવું કે આપણે કેવો આયોજન તેની ખેતી કેવી છે તે તમને બતાવું। ગરો આવ્યો છે, જો તમને છોડ કેવડા થયા છે, જો આ પાકી ગયો છે। અમે અને છે ને મિત્રો આપણે છે ને કારતક મહિનામાં વાઈ દેવું પડે। જે વખત લસકો વાઈએ ને આપણે દેશી એ વખતે આપણે આરો રાજગરો વાપવો જોઈએ। અને આજે આપણે 4 મહિનાનું ખેતી થાય છે। આ રોકડીયો પાક કહેવાય મિત્રો। આ જોઈ શકો છો આખો જોવાય છે આપણે અડધો પણ ભોય પડી ગયો છે, તમે જોઈ શકો છો। જુઓ આ ભોય પડી ગયો છે કારણ કે વજન વધારે થઈ ગયો। જુઓ કેવો પડે છે રાજગરો આપણો પાકી ગયો છે। અમે લગભગ 10-15 દાડા વાટવા આવી જાય છે। આ વજન વધી જાય છે એના કારણે નમી જાય છે। અને આનો છે ને મિત્રો આપણે રાજગરાનો ભાવ પણ અત્યારે વધારે છે અને આની ધોણી પણ પૂરી શકાય અને સોજી બને તે આ રાજગરાની બને અને આનો શીરો પણ આપણે બનાવી શકીએ મિત્રો। તો હું તમને લાલ છોડ પણ બતાવું। આમાં અમુક લાલ છોડ પણ થયા છે। આ લાલ છોડ છે તમે જોઈ શકો છો અને આ પીળા છોડ છે મિત્રો। આમાં 2 જાતના આવે છે કારણ કે અમુકમાં બીજ આવી ગયો છે આપણે એટલે આ લાલ છોડ છે અને આ પીળા છે। આ બધો નમી ગયો છે કારણ કે આના પર વજન વધી ગયો છે અને ઊંચો વધારે થાય એટલે વધારે વજન થાય એટલે પછી નમી જાય છે। આપણે હવે છે ને હવે લગભગ 10-15 દાડામાં વાટવા આવી જશે। તમારે પણ વાપવો હોય તો કારતક મહિનામાં વાપવાનો અને કોઈ પણ રોગ નથી। આ જોઈ શકો છોડને કોઈ પણ રોગ નથી, જોઈ શકો કમ્પ્લીટ થઈ ગયો છે એટલે આપણે 10-15 દાડામાં વાટવા આવી જાય છે। તમારે વાપવું હોય તો કારતક મહિનામાં વાવી શકો છો અને આરે 4 મહિનાની ખેતી છે આપણે વધારે નહીં તો 4-5 પોણ પાઈએ એટલે આપણે રાજગરો તૈયાર થઈ જાય છે। તો જોઈ શકો છો આપણે આખા વીઘામાં વાવી નાખ્યો છે રાજગરો અને ઊન કેવો થાય છે અને કેવો થશે તમે કોમેન્ટમાં જણાવજો કે તમારો રાજગરો કેવો થશે।